હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મટર પનીરનું શાક, જે બનાવવું ખૂબ જ ઇઝી છે। તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ। મટર પનીરનું શાક બનાવવા માટે મેં અહીં લીધું છે 150 ગ્રામ જેટલું પનીર। ટામેટાની પ્યોરી લીધી છે મેં 5 મીડિયમ સાઇઝના ટામેટાને મેં મિક્સરમાં પીસીને પ્યોરી બનાવી લીધી છે અને ટામેટાને મેં બ્લાન્ચ નથી કર્યા, એમ જ પ્યોરી બનાવી છે। ફ્રોઝન વટાણા લીધા છે મેં 1.5 કપ જેટલા। 2 મીડિયમ સાઇઝના કાંદાને મેં મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી લીધી છે। 3 મોટી ચમચી જેટલું તેલ, અડધી ચમચી જેટલું જીરું, આદુ અને લસણની પેસ્ટ 1.5 મોટી ચમચી જેટલી, લાલ મરચું લીધું છે 1 મોટી ચમચી। મેં આમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર મિક્સ કર્યું છે જેથી એનો કલર સારો આવે। ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી, હળદર અડધી ચમચી, હિંગ લીધી છે 1/4 ટીસ્પૂન જેટલી, કિચન કિંગ મસાલો 1 ચમચી, તમે આની જગ્યાએ ગરમ મસાલો પણ લઈ શકો છો, સ્વાદ મુજબ મીઠું, કસૂરી મેથી 1 ચમચી જેટલી, ઝીણા સમારેલા લીલા ધાણા 2 મોટી ચમચી જેટલા। આ મેં લીધા છે 3 લવિંગ, અડધા ઇંચનો તજનો ટુકડો અને એક નાનું તમાલપત્ર લીધું છે। તો એક પેનમાં મેં થોડુંક તેલ ગરમ કરવા મૂકી દીધું છે। એમાં આપણે સૌથી પહેલાં પનીરને ફ્રાય કરી લેશું। તમે ચાહો તો વગર ફ્રાય કરીએ પણ પનીરને ડાયરેક્ટલી યુઝ કરી શકો છો। તો હવે આ પનીરને આપણે ધીમા તાપે એક સાઈડથી લાઇટ બ્રાઉન થવા દેશું। તો પનીર એક સાઈડથી લાઇટ બ્રાઉન થઈ ગયું છે। હવે આની બીજી બાજુ પલટાવીને બીજી બાજુ પણ એને લાઇટ બ્રાઉન થવા દેવાનું છે। તો પનીર આપણું બંને સાઈડથી લાઇટ બ્રાઉન થઈ ગયું છે। હવે આને એક પ્લેટમાં કાઢી લેશું। તો સેમ પેનમાં 1-2 ચમચી તેલ આપણે બીજું એડ કરવાનું છે। તો ટોટલ 3 મોટી ચમચી જેટલું તેલ છે આ। જેવું તેલ ગરમ થાય એમાં જીરું, તમાલપત્ર, લવિંગ અને હિંગ નાખી દેશું। તજનો ટુકડો પણ નાખી દીધો છે। તો હવે આમાં આદુ અને લસણની પેસ્ટ નાખી દેશું આપણે। તો આ પેસ્ટને ધીમા તાપે 30 સેકન્ડ સુધી આપણે સાંતળી લેવાની છે જેથી આની રો ફ્લેવર જતી રહે। તો આપણી આદુ લસણની પેસ્ટ સરસ સોટે થઈ ગઈ છે। હવે આપણે જે કાંદાની પેસ્ટ હતી આમાં નાખી દઈશું। સારી રીતે મિક્સ કરીને 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર એને કૂક કરવાનું છે। તો કાંદાની પેસ્ટ પણ સરસ સતળાઈ ગઈ છે। હવે જે ટામેટાની પ્યોરી હતી આમાં મિક્સ કરી દઈશું। તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ટામેટાની પ્યોરી એડ કર્યા પછી તરત જ આપણે એમાં મીઠું નાખી દઈશું જેથી ટામેટું જલ્દી કૂક થઈ જાય। તો હવે આપણે આમાં બાકીના બધા મસાલા પણ એડ કરી દેવાના છે। તો આ હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, કિચન કિંગ મસાલો પણ નાખી દેશું। તો હવે આપણે ઢાંકણું ઢાંકીને આ બધા મસાલા અને જે પેસ્ટ છે એને 5 થી 7 મિનિટ માટે કૂક થવા દેવાનું છે। તો 5 મિનિટ પછી ઢાંકણું ખોલી લેશું। એકવાર મિક્સ કરી લેવાનું છે સારી રીતે। મેં આને વચ્ચે પણ એક વખત હલાવી લીધું હતું ઢાંકણું ખોલીને। તો હવે જે ફ્રોઝન વટાણા હતા એ આપણે આમાં નાખી દઈશું। તમે ચાહો તો બાફેલા વટાણા પણ યુઝ કરી શકો છો, પણ મેં અહીં ફ્રોઝન લીધા છે તો આને કૂક થવામાં થોડીક વાર લાગશે। તો આમાં 1 કપ જેટલું આપણે પાણી નાખશું। તો સારી રીતે મિક્સ કરીને સ્લો ફ્લેમ પર આપણે ઢાંકણું ઢાંકીને 10 થી 12 મિનિટ માટે કૂક થવા દેશું। વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે।
તો 12 મિનિટ પછી ઢાંકણું ખોલી લેશું. એક વખત મિક્સ કરી લેવાનું છે. વટાણા આપણા સરસ કૂક થઈ ગયા છે. તો જે ફ્રાય કરેલું પનીર હતું એ હવે આપણે આમાં નાખી દઈશું. કસૂરી મેથીને હાથથી મસળીને આ રીતે નાખશું. લીલા ધાણા પણ નાખી દઈશું અને ફરીથી આપણે ઢાંકણું ઢાંકીને 2 મિનિટ માટે કૂક કરી લેશું. તો 2 મિનિટ પછી આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. તો આને આપણે સર્વ કરી લેશું એક વાસણમાં. તમને ગ્રેવી જેટલી ગાઢી ને જેટલી પતલી પસંદ હોય એ હિસાબથી તમે રાખી શકો છો. મેં અહીં મીડિયમ કન્સિસ્ટન્સી રાખી છે. તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. આના પર લીલા ધાણા નાખીને ગાર્નિશ કરી લેશું. તમે આને રોટલી, પરાઠા, પૂરી કે નાન ગમે તેની સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.